શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, તો એ કેટલા ધોરણ સુધી આપવામાં આવે છે ને કેટલા રૂપિયાની આપવામાં આવે છે? 8 ધોરણ સુધીના હતા, એમાંથી વધારો કરીને એમાં 750 કર્યા. નામ કે ગૃહપતિનો પગાર જે છે પહેલા છે એ 5,500 હતું. ઓકે. પછી દાખલા ગ્રેજ્યુએશન એવું હોય તો એને 6,500 હતું. એ પાસે અમુક યોજનાઓ વિશે જાણવું છે. એમાં પહેલી છે ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના. તો એ શું છે? એમાં એવું છે કે દાખલા તરીકે કુરબાનના મામેરા માટેની પહેલા દાખલા કે કન્યાના લગ્ન થયા, બરાબર, પછી લગ્ન થયા પછી એની જે રજૂઆતો કરવાની સરકારમાં હોય કે ભાઈ આની સાથે લગ્ન કરેલા છે ને આ સહાય મારી છે મંજૂર કરવા વિનંતી છે, અરજી. આંબેડકર આવાસ યોજના, તો આ જે આવાસ યોજના છે નો બેનિફિટ કઈ રીતના લોકોને મળે છે અને થીસીસ તૈયાર કરવામાં આવે છે, એમાં યોજનાનો કઈ રીતના લાભ મળે છે? રહી ચૂક્યા છો તો વિજિલન્સ ઓફિસરનું કાર્ય શું હોય છે? અને એને જે છે એ અધિક કલેક્ટર સમકક્ષની જગ્યા જાહેર કરીને ખાસ જગ્યા તરીકે પોલીસ ખાતા સાથે સંકળાઈને કરવાની છે. દાખલા તરીકે મને છે એટલે બીજી જ વ્યક્તિઓને લાલ ગાડી કે કાંઈ કે સાયરન કે કાંઈ આપવામાં આવતું નથી. હું દાખલા તરીકે વિઝિટમાં જતો હોઉં તો મારી સાથે ઘણી વખત PSI ને એને મોકલવાના થતા હોય છે. ઘણી વખત માનો કે ચા પાણીની રેડ કે કાંઈ પાડવાની ફરિયાદી આવી હોય કે ભાઈ આને અમને રકાબીમાં ચા આપીને ઓલામાંથી ચા આપીને, એવા જે પ્રશ્નો થતા હોય કે ભાઈ દાખલા તરીકે વૃદ્ધાશ્રમમાં મૂકવામાં આવે તો કોઈ પણ આવીને મૂકી જાય, બરાબર, એની આરામને વાંધો નથી, પણ એના જે કુટુંબીજનો છે એના પાસે એ દસ્તાવેજ લેવાનો કે ભાઈ હું મારા મા બાપને અહીં મૂકી જાઉં છું. સાહેબ, આપે જે મુજબ કીધું કે ઘણી વખત ફેમિલી મેમ્બર જ મૂકી જાય છે, તો આવી વ્યક્તિ છે તો એને શું સમજાવવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ? હા, એ થાય છે, ઘણી વખત કરીએ છીએ, પણ ઘણી વખત એવું છે કે બાપુ બાપનો બાપ એવા બધાના ઉભા થયો ને અત્યારે તો પાછું એવું ઊભું થઈ ગયું છે કે તમારા દાખલે કે યુગલ લગ્ન કરવાના છે તો પેલા તમને પૂછે કે તમારા ઘરમાં કચરો છે. હવે માનો કે વૃદ્ધા હોય લોકો તો અટાણે કોઈ કન્યાઓ હા પાડતી નથી. અને કુટુંબ સલાહ કેન્દ્ર નામ સાંભળ્યું છે આપણે કે પતિ પત્નીના ઝઘડાઓ જે ઉભા થાય છે, આપઘાત નિવારણ ઉભું થાય છે, આ બધાના જ્યારે આપણી પાસે પ્રશ્નો આવે છે એ પ્રશ્નો જ્યારે હું આયોજન કરું એમાં જરૂરિયાત લાગે અને બોલાવું કે ભાઈ આ તમારે શું કામ છે, કોઈ સમજાવટ બને ત્યાં સુધી આપણે સમજાવટથી કામ કરીએ છીએ. Hi everyone, my name is Maulik Majetia. This is my another podcast in my YouTube channel. My YouTube channel name is વાતો with Maulik. વાતો with Maulik માં વાતો સાંભળવા માટે તમારું સૌનું સ્વાગત કરું છું. આજે જે સાહેબ આપણી સાથે જોડાયેલ છે તે સાહેબ સમાજ કલ્યાણ અધિકારી તરીકે 30 વર્ષથી વધારે ફરજ બજાવેલ છે. સાથે સાહેબ ફોર્મર ચીફ વિજિલન્સ ઓફિસર તરીકે રહી ચૂક્યા છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોન અને રાજકોટમાં સાહેબ રહેલા છે. સાહેબ MSW નો અભ્યાસ કરેલો છે, એટલે કે માસ્ટર ઓફ સોશિયલ વર્ક. સાહેબ હાલમાં 10 થી વધારે સંસ્થાના પ્રમુખ અને મહામંત્રીના, જેમાં પ્રમુખ સૌરાષ્ટ્ર સખાવત સેવા ટ્રસ્ટ, પ્રમુખ બાલકવાડી કેન્દ્રમાં અત્યારે પ્રમુખ પદે છે. સાહેબને સમાજ કલ્યાણ અને સમાજ કાર્ય માટે યુનો 2002 નો એવોર્ડ મળેલ છે. માનવ અધિકારી સંસ્થા ન્યૂ દિલ્હી વર્ષ 2006 નો એવોર્ડ મળેલો છે. સ્વ રાજીવ ગાંધી એવોર્ડ મળેલો છે અને ભારત વિદ્યા ગૌરવ સુવર્ણચંદ્ર પુરસ્કાર પણ મળેલો છે. અને હાલમાં સાહેબ ભારત સેવક સમાજ બાલ ભવન રાજકોટ ખાતે ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી તરીકે કાર્યરત છે. અને સાથે સાહેબ હરિદર્શન MSW કોલેજ રાજકોટ ખાતે નિયામક તરીકે પણ કાર્યરત છે. તો વેલકમ સૈયદ સાહેબ. હું અત્યારે પહેલા સમાજ કલ્યાણ અધિકારી, પછી વિજિલન્સ ઓફિસર અને નિવૃત્ત થયા પછી હરિદર્શન કોલેજ, હરિદર્શન MSW કોલેજ એમાં જોઈન્ટ થયો. પછી જુદી જુદી જે સંસ્થાઓ છે એ સંસ્થામાં પ્રદાન માટે આખી જેમ કર્યું છે કે મેં આપને જેમ ઉલ્લેખ કર્યો કે ભાઈ સૌરાષ્ટ્ર સખાવત સેવા ટ્રસ્ટના પ્રમુખ તરીકે, અખિલ ભારતીય સામાજિક સ્વાસ્થ્યના મંત્રી તરીકે અને સિયાસના સાદાત જમાતના પ્રમુખ તરીકે, પછી ઇન્ટ્રોડક્શન એજ્યુકેશન સોસાયટી જે અમારી છે એના પ્રમુખ તરીકે, અને એમ જુદા જુદા પ્રકારના એવા 15 કે 10 એવા જે સંસ્થાઓ છે એની સાથે હું સંકળાયેલો છું. અને એ ભારત સમાજ સાથે ઓર્ગેનાઇઝ સેક્રેટરી તરીકે સમાજ સેવાની પ્રવૃત્તિઓ જે થાય છે એ સમાજ સેવાની પ્રવૃત્તિઓ આરોગ્ય લક્ષી અને શિક્ષણ લક્ષી પ્રવૃત્તિઓ જે થાય છે, તેમજ અમારા સમાજ કલ્યાણ ખાતાના જે યુનિયનો છે એ ભવિષ્યમાં બધા થઈ ગયા, એના પણ યુનિયનના પ્રમુખ તરીકે મેં સેવા બજાવેલી છે. અને અત્યારે જે જુદા જુદા સંસ્થાઓને સાથે જેની સાથે કામ કરવામાં આવ્યા છે એવા લોકોની સાથે પણ મેં સહયોગી બધી સંસ્થાઓ સાથે મેં કામ કરેલું છે. અને અત્યારે હજી આ કામ આપણે હજી હાલની તબક્કે યથાવત છે. દાખલા તરીકે વૃદ્ધાશ્રમ છે, ગૌરીબેન વૃદ્ધાશ્રમ નવો ચાલુ હમણાં કર્યું છે, એના સહયોગી આપીએ છીએ કે જેને જેને જ્યારે જરૂરિયાત પડે કે ભાઈ
આપને સહકારની જરૂરિયાત છે તો આપણે એને સહકાર આપીએ છીએ. આજના પોડકાસ્ટમાં ગુજરાત સરકારની વિકસતી જાતિ કલ્યાણ યોજનામાં જે લાભ મળે છે ગુજરાત સરકાર દ્વારા એના વિશે સાહેબ સાથે ચર્ચા કરવાની છે. તો સાહેબને પ્રથમ ક્વેશ્ચન ત્યાંથી જ કરું છું કે સાહેબ, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે તો એ કેટલા ધોરણ સુધી આપવામાં આવે છે ને કેટલા રૂપિયાની આપવામાં આવે છે? હવે એમાં જે 1 થી 8 ધોરણ સુધીની છે પ્રાથમિક શાળા એના શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને 9 થી 12 ધોરણ સુધીને એમાં પણ શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ઓકે, એમાં જ આગળના અભ્યાસ કરતા હોય એના માટેને દાખલા તરીકે કોલેજ હોય એના બધાની જે ઉચ્ચ અભ્યાસક્રમ છે એમાં પણ સરકારની તરફથી શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ઓકે સાહેબ, એ શિષ્યવૃત્તિ કેટલી અમાઉન્ટની હોય છે? હવે શિષ્યવૃત્તિ અત્યારે જે છે પહેલા 500 રૂપિયા 1 થી 4 8 ધોરણ સુધીના હતા, એમાંથી વધારો કરીને એમાં 750 કર્યા. પછી 11 12 ધોરણ જે છે એના વધારો કરી અને એમાં 1000 પૂરા કરી દીધા. સાહેબ, એમાં એક ગણવેશ સહાય પણ આપવામાં આવે છે તો એ ગણવેશ સહાય કઈ રીતના કયા ધોરણ સુધી હોય છે ને કઈ રીતના એની અમાઉન્ટ આપવામાં આવે છે? એમાં જે પ્રાથમિક શાળા વિભાગ એટલે 1 થી 8 ધોરણ સુધીના જે અભ્યાસ કરતા લોકો વિદ્યાર્થીઓ છે એને પહેલા ગણવેશના 600 રૂપિયા આપવામાં આવતા હતા. ઓકે, અને હવે સરકારને એવું વિચાર્યું કે ભાઈ હવે આ ત્રણ દિવસના પૈસા ઘટતા હોય એટલે હવે જે છે એના 900 કરી નાખવા. ઓકે, એટલે પેલા જે 600 હતા એના એના 900 મોંઘવારીને કારણે 900 સરકારે 900 કરેલા. 900. તો સાહેબ, ગ્રાન્ટેડ સ્કૂલ અને સરકારી શાળામાં ભથ્થું આપવામાં આવે છે તો એ ભથ્થું શું છે એનો વિસ્તારથી સમજાવો અને કઈ રીતના આપવામાં આવે છે, કેટલી અમાઉન્ટનું હોય છે? ગ્રાન્ટેડ સ્કૂલ જો સરકારને જે આપેલી હોય એ માનો કે બરાબર છે, પણ છાત્રાલયો જે છે એ ગ્રાન્ટ એડ છાત્રાલય ગણાય છે. એ Okay. સરકાર એ અર્ધ સરકારી ગણાય. સરકાર એને જે છે ગ્રાન્ટો આપે છે ઓકે, અને ગ્રાન્ટને આધારે જે સંસ્થા જે છે એ છાત્રાલયો ચલાવે છે. ઓકે, અને જેમ દાખલા તરીકે આશ્રમ શાળાઓ છે, કન્યા છાત્રાલય, કુમાર છાત્રાલયો છે, એમ આ જુદા જુદા પ્રકારની જે છાત્રાલયો જે છે એના દ્વારા ગ્રાન્ટના ધોરણે સરકાર જે નક્કી કરેલી ગ્રાન્ટો છે એ ગ્રાન્ટો આપી અને એ પ્રમાણે આખું વસ્તુ ચલાવતા હોય છે. એના કારણે આગળ વિદ્યાર્થીઓને પ્રવેશને બધી કાર્યવાહી થતી હોય છે. સાહેબ, ગ્રાન્ટેડ સ્કૂલોમાં ગૃહપતિ અને ગૃહમાતાને એક વેતન આપવામાં આવે છે તો એ વેતન કેટલું આપવામાં આવે છે? હવે એમાં એવું પેલા હતું કે ભાઈ સરકારી દ્વારા જેને મંજૂર થયેલી છાત્રાલયો છે એના જે સ્ટાફ વર્ક છે, દાખલા ગૃહપતિ છે, ગૃહમાતા છે, ચોકીદાર છે, રસોઈયા છે, મંદિરની રસોઈયા છે, એના પગાર ગ્રાન્ટના બધે પહેલા જે આપતું ત્યારે બધું ઓછું હતું. ઓકે, દાખલા તરીકે કહીએ કે ભાઈ નાનો કે ગૃહપતિનો પગાર જે છે પહેલા છે એ 5,500 હતું. ઓકે, પછી દાખલા કે ગ્રેજ્યુએશન એવું હોય તો એને 6,500 હતું. ભાઈ એમાંથી બધું વધારો કરી અને 5,500 હતું ત્યાં એને 9,000 કરવામાં આવ્યા અને જે 6,500 હતા એમાં 10,000 કરવામાં આવ્યા. એ રીતે આખી આપે છે. દાખલા તરીકે રસોઈયાનું આપણે પહેલા 3,500 જ આપતા હતા, એની જગ્યાએ સરકારે વધારો કરીને એના 6,000 કરી નાખ્યા. ઓકે, એટલે સરકાર બાળકોને આપે છે, સ્કૂલને આપે છે, સાથે સાથે ગૃહપતિ ને ગૃહમાતા છે એમને પણ આપે છે. આ એના પગારો જે છે એ સંસ્થાને આપે અને સંસ્થા જે છે એ લોકોને આપે છે ગ્રાન્ટેડને પ્રમાણે. ઘણી વખત એમાં એવું હોય છે કે ભાઈ દાખલા તરીકે ગૃહપતિ ગૃહમાતાનો પગારો જે છે તો એ સરકાર જે છે એ 80-90% જ દેવાના છે, બરાબર, પણ 10% જે છે એ સંસ્થાએ ભરપાઈ અમે સાથે સાથે પણ કરવાની જોગવાઈ હારે આપેલી છે. સાહેબ, હવે સરકાર દ્વારા ગ્રાન્ટેડ સ્કૂલમાં મકાન ભાડા પણ ચૂકવવામાં આવે છે તો મકાન ભાડા કઈ રીતની કઈ અમાઉન્ટ કોઈ હોય છે કે આટલી અમાઉન્ટ સુધી આપે છે અથવા કોઈ જગ્યા હોય છે, કઈ રીતના એ ભાડું પણ ચૂકવે છે સરકાર? એમાં એવું છે કે સરકારે જે મંજૂર કરેલી છાત્રાલયો છે એના ગ્રાન્ટેડ છાત્રાલય કર્યું છે એમાં ભાડું પણ આપવામાં આવે છે. ઓકે, કે દાખલા તરીકે ગ્રામ્ય વિસ્તાર છે, પંચાયત વિસ્તાર જેને આપણે કહીએ છીએ, એમાં જો છાત્રાલયો ચાલતી હોય તો એને જે 50માંથી સીધા 100 કરવામાં આવ્યા ઓકે, ભાડાના, અને શહેરી વિસ્તાર છે એમાં 70 હતા એનામાં વધારે કરવામાં આવ્યા, અને છેલ્લે જે દાખલા તરીકે મહાનગરપાલિકા કે એમાં જે ચાલતા હોય એમાં 180 રૂપિયા નક્કી કરવામાં આવ્યા. એ પ્રમાણે અટાણનું જે ભાડાપત્રક જે છે સરકાર પાસેથી ભાડાપત્રકનું પ્રમાણપત્ર લઈ
અને Okay. એને એ ચૂકવવાની ગણતરી સરકારે જોગવાઈ આ ઘણા ઊભી કરી છે. છેલ્લા સુધારા વધારા કરીને નવી સરકાર આવી નથી, આ શરૂઆત થઈ છે. ઓકે, હવે સાહેબ તમારી પાસે અમુક યોજનાઓ વિશે જાણવું છે. એમાં પહેલી છે ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના. તો એ શું છે? એ જે છે, દાખલા તરીકે એક જ્ઞાતિમાંથી બીજી જ્ઞાતિમાં લગ્ન કરતા હોય એને આંતરજ્ઞાતિ લગ્ન કહેવામાં આવે છે. ઓકે, દાખલા તરીકે અનુસૂચિત જાતિના હોય અને અનુસૂચિત જાતિમાં કરે તો એ આંતરજ્ઞાતિ નહીં કરાય. પણ દાખલા તરીકે બ્રાહ્મણ છે કે બીજા હિન્દુ લોકો છે જેણે સાથે એને લગ્ન કર્યા હોય એને આંતરજ્ઞાતિ લગ્ન તરીકે નામ આપવામાં આવ્યું છે. ઓકે. હવે સાહેબ આંતરજ્ઞાતીય લગ્ન કરેલા છે તો શું એને ગુજરાતમાં વસવાટ કરવાનો એવું ફરજિયાત છે? પહેલા એવું હતું કે જેણે જે આંતરજ્ઞાતિ લગ્ન કર્યા હોય એને પહેલા જે તે રાજ્યમાં દાખલા તરીકે અહીંયા કર્યું છે તો એને એ રાજ્યમાં રહેવું પડતું. ઓકે, બરાબર. પણ છેલ્લા ફેરફારો એવા આવતાના થયા છે કે એની હવે જરૂરિયાત રહેતી નથી. પ્રાંતિય દાખલા તરીકે લગ્ન કર્યા હોય તો એ વ્યક્તિ અહીંયા રહેવાના હોય એ ફરજિયાત હતું કે એને અહીંયા રહેવું 5 વર્ષ સુધી રહેવું જ પડે. પણ એ જોગવાઈઓ નીકળી ગઈ છે અને હવે એને જગ્યાએ પંચાયત હોય તો એના વતનમાં જઈને રહી શકે છે. ઓકે. હવે સાહેબ ફોર એક્ઝામ્પલ કોઈની 35 વર્ષથી વધુ ઉંમર થઈ ગઈ છે, એટલે કે વિધુર અથવા વિધવા છે, તો શું અથવા એને બાળક ન હોય તેવી વ્યક્તિ પુનઃ લગ્ન કરે તો શું આ યોજનામાં સમાવેશ કરવામાં આવે છે? હા, એટલા માટે કે પહેલા એવું હતું કે માનો કે પુનર્લગ્ન કરવાના હોય તો દાખલા તરીકે એ સરકાર એને મંજૂરી આપે ન આપતા હોય, બરાબર છે. પણ છેલ્લા સુધારા પ્રમાણે દાખલા તરીકે વિધુર છે કે બીજા સાથે લગ્ન કર્યા છે પણ એક વસ્તુ કે એને બાળક કોઈ ન હોય ને લગ્ન કરે તો એને માન્ય. ઓકે, એટલે એમાં કન્ડિશન છે કે બાળક ના હોવું જોઈએ. હવે સાહેબ આપણે બીજી યોજના જેમાં અનુસૂચિત જાતિના કાયદાના સ્નાતકોને વકીલાતની તાલીમ માટે સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. તો એ યોજના શું છે અને કેટલું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે? એમાં એવું છે કે જે અનુસૂચિત જાતિના જે વકીલોનો કે પાસ LLB પાસ કરી લીધું હોય પણ એના પછી તાલીમ લેવાની હોય તો સિનિયર વકીલો જે છે એને તાલીમ આપતા હોય છે. સરકાર જે એના પ્રમાણે જે સ્ટાઇપેન્ડ જે કાંઈ નક્કી કરે તો સંસ્થા જે ચલાવતી હોય, સંસ્થા જેને આપતી હોય કરે તો એ પ્રમાણે સરકારી નિયમ પ્રમાણે જે એને જે લાગુ પડતું હોય ગ્રાન્ટેડના ધોરણે ન હોય પણ એને સરકારે નક્કી કરેલું હોય કે દાખલા તરીકે સિનિયર વકીલ છે એની પાસે આ કામ કરે છે તો એને મહેનતાણું સિનિયર વકીલ માગે તો ખરો ને, યસ, એટલે એ સિનિયર વકીલ આપવાનું થાય છે. ઓકે, એ રીતે એની 2 વર્ષનો જે તાલીમ હોય છે એ તાલીમ જોગવાઈઓ પણ નાના સરકાર નક્કી કરે ને એ સંસ્થા જે નક્કી કરે એ પ્રમાણે કરવાનો હોય છે. જે ફંડામેન્ટ નક્કી કરે કે ભાઈ આ તમારે એટલા લેવાના છે તો એ નક્કી થાય એ પ્રમાણે સરકારને ચૂકવવાનું. ઓકે. એટલે સંસ્થા છે એ ડાયરેક્ટ સિનિયર વકીલ જેના અંતર્ગત ટ્રેનિંગ લે છે એ વકીલને ડાયરેક્ટ આપે છે. હા, ઓકે, અને એનું કારણ કે જે બાર એસોસિએશનની અંદર સાથે સંલગ્ન થયેલા હોય ને વકીલો એને જ આ જોગવાઈ મળે. ઓકે. હવે સાહેબ એક સિનિયર વકીલ છે એ કેટલા જુનિયરને ટ્રેનિંગ આપી શકે છે? એ પહેલા જે હતું એ 2 જુનિયરની ટ્રેનિંગની હતું, હવે 5 જણાને આપી શકશે. ઓકે. હવે સર આ જે ટ્રેનિંગ છે એનું કોઈ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવે છે સરકારને જુનિયર વકીલ દ્વારા? કોઈ સર્ટિફિકેટ રજૂ કરવું પડે છે આના માટે? પહેલા જે હતું પણ જ્યારે એને આ જે યોજના છે એનું એને જે લાભ મળ્યો છે એનું એને સર્ટિફિકેટ આપે કે ભાઈ આને મારી પાસે તાલીમ લીધેલી છે. ઓકે. હવે સાહેબ આની પછીની યોજના માય રમાબેન આંબેડકર 7 ફેરા સમૂહ લગ્ન યોજના છે. તો આ કયા સમૂહ લગ્ન યોજના છે અને આ યોજના અંતર્ગત શું બેનિફિટ મળે છે? દાખલા તરીકે 7 ફેરા સમૂહ લગ્ન કર્યા હોય, બરાબર છે, એટલે કોઈ દાખલા કે સંસ્થા છે, ઓકે, સંસ્થા ચલાવતી હોય તો સંસ્થાની પાસે સંસ્થાએ જાણ કરે કે ભાઈ અમારે આટલી કન્યાઓ આમાં છે, ઓછામાં ઓછી 10 થી 15 છે કે 15 20 છે, એ છે એની જે જોગવાઈઓ જે છે એ 7 ફેરા સમૂહ લગ્નમાં એમાં જે આવે છે. અને સંસ્થાએ ચલાવતી હોય, દાખલા કે સંસ્થા ચલાવતી હોય તો ભાઈ કન્યા જે છે તો કન્યા દીઠ 2000 રૂપિયા સંસ્થાને સંચાલન કરવા માટે આપે છે. બાકીનું જે એના મામેરાની જે યોજનાઓ જે છે એના નીતિ નિયમ પ્રમાણે જે સરકારે કર્યું હોય કે ભાઈ આ મામેરા એટલો દાખલા કે 50,000 રૂપિયા આમાં નક્કી કરેલા છે તો એ કન્યાને 50,000 રૂપિયા એને આ ભંડોળમાંથી મળે. એ 7 ફેરા સમૂહ લગ્ન જે સરકારના દ્વારા મંજૂરી મેળવી ને જે સંસ્થાઓ કામ કરતી હોય છે એને આ સહાય આપે. એટલે એ સંસ્થા જે છે એ સહાય કોને જાય? 2,000 રૂપિયા માત્ર સંસ્થાને, બાકીના જે 50,000 રૂપિયા જે છે એ જે છે અને એની વધારેની કાંઈ રકમો હોય
એ સરકાર જે છે એ જે કન્યા પરણી હોય એને આપે. ઓકે, એટલે આપનું સાહેબ કહેવાનું એમ છે કે ધારો કે એક્ઝામ્પલ 50,000 આપણે કીધું તો એ ડાયરેક્ટ કન્યાના કન્યાના ખાતામાં જ જાય છે, ખાતામાં. કોઈ સંસ્થાને નથી મળતા કે નહીં, નહીં. સંસ્થા પછી ડિસ્ટ્રીબ્યુટ કરે એવું નહીં નથી. નહીં નહીં નહીં. ઓકે, હવે સાહેબ આની પછીની જે આપણે યોજના છે એ અત્યારે લગભગ બધા જ એનો ઉપયોગ કરતા હોય છે અને લગ્ન થાય છે એટલે કુંવરબાઈનું મામેરું સહાય યોજના છે એ અંતર્ગત લગભગ આપણે સાંભળી છીએ કે બધા એના ફોર્મ ભરતા હોય છે, તો એના વિશે વિગતવાર અને થોડું ઇન ડિટેલ સમજવું છે તમારી પાસે. અને એમાં એવું છે કે દાખલા તરીકે કુરબાનના મામેરા માટેની પહેલા દાખલા કે કન્યાના લગ્ન થયા, બરાબર, પછી લગ્ન થયા પછી એની જે રજૂઆતો કરવાની સરકારમાં હોય કે ભાઈ આની સાથે લગ્ન કરેલા છે ને આ સહાય અમારી છે મંજૂર કરવા વિનંતી છે, અરજી કરે અને એ અરજી કરે ત્યારે પછી આ લોકો એની તપાસ કરે, એના ફોટા માંગે, આ કરે, લગ્નનું પ્રમાણપત્ર માંગે. પણ હવે આમાં હવે ફેરફાર થઈ ગયો. સમાજ કલ્યાણ નિરીક્ષક અધિકારી કોઈ એની મુલાકાત હવે લેવાની થતી નથી. એ જે ડોક્યુમેન્ટ જે ફેમિલી રજૂ કરે એ ડોક્યુમેન્ટને આધારે આપણે એને એ સહાય સરકાર મંજૂર કરવાની થાય છે. ઓકે, આજે સાહેબ સહાય છે એ શું બધાને મળે છે? એમાં ખાસ કરીને એસસી એસટી બક્ષીના જે કન્યાઓ હોય છે એને આ સહાયનો ઉપયોગ થાય છે. ઓકે, હવે સાહેબ કેટલી દીકરી હોય ઘરમાં, ફોર એક્ઝામ્પલ 1 2 છે, તો કેટલી દીકરીને આ યોજનાનો લાભ મળે છે? શરૂઆતમાં જે છે પેલા એક દીકરીની માટેનો લાભ હતો, બરાબર. સરકારે વધારો કરીને કર્યો છે, 2 દીકરીઓને એનો લાભ જે છે કુરબાની મામેરાનો લાભ મળી શકે. ઓકે, એટલે એક ઘરમાં ફોર એક્ઝામ્પલ 2 દીકરી હોય તો 2 ને લાભ મળે છે, હા. 2 થી વધારે હોય તો ન આ મળી શકે. લાભ મળવો પાત્ર નથી. બરાબર. હવે સાહેબ આ લગ્ન આ જે યોજના છે એ પુનઃ લગ્નમાં આ યોજનાનો લાભ મળે છે? એટલે એ દાખલા કે લાભ લઈ લીધો હોય તો કોઈ સવાલ નથી, પણ લાભ લઈ લો ત્યારે પહેલા શું હતું કે લાભ લીધો હોય પણ પછી તમે અરજી કરો તો એને મળતું નહીં. પણ હવે જો લાભ ન લીધો હોય તો એને ફરીથી લાભ એના આપવો પડે. ઓકે, એટલે જે પ્રથમ લગ્ન વખતે લાભ ના લીધો હોય તો જ તો જ. પુનઃ લગ્ન સમયે લાભ લઈ શકે છે. ઓકે, હવે સાહેબ આ જે યોજના અંતર્ગત પુરાવા શું શું રજૂ કરવામાં આવે છે કન્યાના અને વરના? હવે એમાં પહેલા પુરાવામાં બધું એવું હતું કે દાખલા તરીકે કપલ ફોટો ઓકે, રંગીન કલરનો, પછી આનો જે મેરેજ કરી છે એનું સર્ટિફિકેટ, ઓકે, પછી એની જે રિપોર્ટો હોય એ સમાજ કલ્યાણ અધિકારી કે આ એને આપે, રજૂ કરે, ત્યાર પછી એનું થતું. પણ હવે એમાં બધો ફેરફાર થઈ ગયો કે હવે ફક્ત તમને લગ્ન નોંધણીનો દાખલો તમે રજૂ કરો એટલે સહાય મંજૂર થાય. ઓકે, એટલે બીજા કોઈ ડોક્યુમેન્ટની પછી જરૂરિયાત એમાં રહેતી ઓકે, મેરેજ સર્ટિફિકેટ આવી ગયું આવી તમે ગયું. કરી શકો. એટલે સાહેબ આપણે જેમ મુજબ કીધું એવી રીતના હવે તો લગ્ન કંકોત્રી પણ તો પછી જોડવાની જરૂર નથી. નથી. હવે સાહેબ એની પછી છે વિદેશ અભ્યાસ લોન યોજના. તો એ વિદેશ એટલે કઈ જગ્યાએ જવાના કોઈ એવા ક્રાઇટેરિયા નક્કી કરેલા છે કે આ જગ્યાએ જાય તો લોન આપે છે, કે કોઈ પણ જગ્યાએ ભારત બહાર જાય એટલે સરકાર દ્વારા યોજનાનો લાભ આપવામાં આવે છે? હવે એમાં પહેલા એવું હતું કે જે દાખલા તરીકે વિદેશમાં ગયા અને વિદેશમાં જઈને એને એડમિશન લીધું એટલે પહેલાં એને અરજી અહીંયા કરવી પડે કે આ જગ્યાએ વિદેશમાં જાઉં છું, અને પછી 1 મહિનાની અંદર એને જે છે અરજી અહીંયા આપવી પડે કે આ જોગવાઈ પડે. હું આ દાખલા તરીકે અમેરિકા, કલકત્તા કે માની લો કે લંડન કે આફ્રિકા કે કઈ જે જગ્યાએ ગયા હોય કોઈ પણ જગ્યાએ જઈ શકે છે અને ત્યાં અભ્યાસ કરતા હોય તો એનો એ પુરાવો અને રજૂ કરવાનો એ વખતે થતો હતો કે પહેલાં રજૂઆત કરવી પડે કે ભાઈ તમે એને અમે એડમિશન આપ્યું છે. યસ, એટલે એનું જે સર્ટિફિકેટ આવે એ સરકારમાં રજૂ થાય પછી આ માન્યતા થાય. પણ હવે જે છે એ પહેલાં 1 મહિનામાં અંદર હતું, હવે એવું થયું કે ભાઈ તમે ત્યાં પહોંચ્યા અને તમને એડમિશન મળી ગયું એટલે તમે ત્યાંથી પછી તમે એને સરકારને 2 મહિનાની અંદર જાણ કરો કે ભાઈ આ યોજનામાં અને આ જગ્યામાં મને એડમિશન મળી ગયું છે, જેની અરજી હું આપને મોકલું છું. હવે સાહેબ પરિવારમાં કેટલા બાળકોને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે? પહેલા એમાં હતું કે જે સહાય છે એના પહેલા એકને જ આપતા હતા, હવે 2 સુધીનો જોગવાઈ ઊભી કરી છે. આ યોજના અંતર્ગત કોઈ જામીન રાખવામાં આવે છે સરકાર દ્વારા? એ પહેલા એમાં જોગવાઈ એવી હતી કે ભાઈ દાખલા તરીકે લોન તમને આપી, બરાબર, હવે લોનની વસૂલાત માટે હું દાખલા તરીકે 4% ધોરણે તમને આ એનો નિયમ છે 4% ધોરણ, બરાબર. એ જ્યારે તમે એને ત્યારે જોગવાઈ એ હતી કે ભાઈ
જ્યારે તમારો અભ્યાસ પૂરો થાય પછી તમારે એને ચૂકવવાની થતી હોય ને એ પણ એ સમયના ગાળાના તમારે 2 સદર જામીન આપવા પડતા. એ તમે સદર જામીન આપો અને પછી તમારી આ લોન મંજૂર થાય, કારણ કે જે જામીન આપનાર જે છે એની જવાબદારી થાય. એટલે એમાંથી હવે એ કેન્સલ કરી અને એમાં વધારો કર્યો કે પેલા 2 હતા, હવે 1 જામીન આપો તો ચાલશે. પેલા જોગવાઈ હતી એટલે સુધારો કરીને 1ની થઈ. ઓકે, એટલે મિનિમમ ઇન શોર્ટ આપણે ફેમિલીમાં 2 વ્યક્તિ કરી શકે છે ને એમાં 1 જામીન જરૂરી. ઓકે. હવે સાહેબ ફોર એક્ઝામ્પલ લોન લઈને વિદેશમાં એજ્યુકેશન લીધું છે, પછી એને ભારતમાં આવીને એની કોઈ ફરજ અથવા એની કોઈ સેવા આપવાની રહે છે? પહેલા એવું હતું કે વિદેશમાં એ રહી શકતા નહોતા, પૂરું થઈ ગયું એટલે આવ્યા એટલે ભારતમાં 5 વર્ષ સુધી એને સ્થાયી રહેવાનું હોય, બરાબર. પણ હવે એની જોગવાઈઓમાં ફેરફાર કર્યો છે કે દાખલા તરીકે તમારા કોઈ સંબંધીઓ ત્યાં વસતા હોય, એટલે એ સંબંધીઓ વસતા હોય ને તમે ત્યાં ગયા હો તો એ લોનનું જે છે એ તમને મળવા પાત્ર થતું નહોતું, કારણ કે તમે સ્થાયી એને ત્યાં થવાના છો, પણ એ તો એના સહાયક છે. પણ હવે જે સુધારો કર્યો કે એમાં જે વ્યક્તિ સ્થાયી ત્યાં થયા હોય અને એ વ્યક્તિને પહેલા અહીંયા 5 વર્ષ સુધી ભારતમાં રહેવું પડતું, એ જોગવાઈ હવે સરકારે રદ કરી છે અને હવે ત્યાં સ્થાયી પણ થઈ શકે છે અને નોકરી પણ કરી શકે, બધી ત્યાં કાર્યવાહીમાં કોઈ જાતની જે પેલા બંધણી હતી એ બંધણીમાંથી છૂટછાટ આપવામાં આવી છે. ઓકે. હવે સાહેબ એની પછીની યોજના છે કોમર્શિયલ પાયલોટ લાયસન્સ તાલીમ યોજના. તો એ કયા પાયલોટને તાલીમ આપવામાં આવે છે અને કઈ રીતના એનો યોજનાનો લાભ મળે છે એના વિશે થોડું સમજાવો. હવે એવી યોજનાઓ જે છે એમાં પેલા દાખલા તરીકે 10 ધોરણ 12 ધોરણ ઉપરના જે બધા જેને હોય એને આપવાનું હતું. હવે જે છે એ 10-12 ધોરણ સુધી અભ્યાસ કરેલો હોય અને એને તાલીમ માટે જવું હોય તો પેલી તાલીમની હવે જોગવાઈ ઊભી થઈ છે ને એ તાલીમ લઈ શકે છે. ઓકે સાહેબ, એટલે આપણું કહેવાનું એમ છે કે એને મિનિમમ ધોરણ 10 અથવા ધોરણ 12 પાસ કરેલું હોવું હોવું જોઈએ. ઓકે. હવે સાહેબ આમાં હજી લોન અથવા જે સહાય આપણે કહી છે એ મળે છે તો એનું પ્રમાણપત્ર શું રજૂ કરવાનું હોય છે અને કઈ રીતના એની પ્રોસેસ હોય છે? એ સંસ્થાએ જે તાલીમ આપી એ રજૂઆત કરે ભાઈ અહીંથી લાયસન્સ અમે આપ્યું છે અને આ તાલીમ છે એ પૂરી કરી છે, એટલે સરકારની જે જોગવાઈ હોય એ પ્રમાણે જે તે સંસ્થાને આપે એને એલોટ કરી દે. ઓકે. આ યોજનાનો લાભ જેને લીધેલો હોય એને કમ્પ્લીટ થઈ ગયા પછી શું આજ જે સંસ્થા છે અથવા જેને લાભ જેને ત્યાં લીધેલો છે એને શું પોતાનું સેવા અથવા એને ત્યાં કાર્ય કરવાનું રહે છે? ના, એ પેલા જે જોગવાઈ હતી પણ હવે નીકળી ગઈ ને હવે જે છે દાખલા તરીકે તાલીમ લઈ લીધી, સર્ટિફિકેટ આપી દીધું, એ આપી સરકારને રજૂ કરી દીધું એટલે પછી એ દાખલા તરીકે ભારતમાં કે બહાર હોય ગમે ત્યાં હોય ને એ પોતાનું કાર્ય કરી શકે. હવે એમાં જે છે કે દાખલા તરીકે તાલીમનું જે લાયસન્સ રજૂ કરવાનો હતો એ 1 માસનો ટાઈમ હતો, બરાબર કે 1 મહિનામાં તમારે આ રજૂ કરવાનું હોય છે. પણ હવે જે છે એની જોગવાઈ 2 મહિના સુધીની કરી દીધી કે ભાઈ 2 મહિનામાં તમે તમારું લાયસન્સ ને સર્ટિફિકેટ છે એ રજૂ કરી દો. ઓકે. એટલે હવે 1 માસની બદલે 2 મહિના સુધી કરે તો ચાલે. ઓકે. હવે સાહેબ એની પછીની યોજના છે ડોક્ટર આંબેડકર આવાસ યોજના. તો આ જે આવાસ યોજના છે નો બેનિફિટ કઈ રીતના લોકોને મળે છે અને કઈ રીતના યોજના લઈ શકે છે? એ આવાસ યોજના જે છે આંબેડકર આવાસ યોજનામાં એમાં દાખલા તરીકે જે લોકો બહાર વસતા હોય અને પોતાના મકાનની જરૂરિયાત ઊભી થાય હોય તો એ મકાનની જરૂરિયાત લેવા માટે થઈને સરકારમાં એપ્લિકેશન કરવી પડે કે ભાઈ મારે મકાનની જરૂરિયાત છે. અને વિસ્તારો જુદા જુદા હતા અને એમાં વિસ્તારોમાં હવે ગ્રામ વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય કે જે એના બધામાં હવે આખા ફેરફારો હતા કે પહેલાં જે છે તમારે આવક મર્યાદાઓ હતી કે ભાઈ આવક મર્યાદા તમારી દાખલા તરીકે 2 લાખથી 6 લાખ સુધીના હોય એનો તમે લાભ શીખતા હો. હવે આવકને બદલે હવે એણે એવું કરી દીધું કે ભાઈ એમાં તમારી જે આ યોજના છે એ યોજનાનો લાભ જે છે એ પહેલાં જે આપવામાં આવતી હતી એ પહેલાં 4-5 લાખ હતા, બરાબર છે. એના પછી એને 7 લાખ કર્યા અને છેલ્લા શહેરી વિસ્તાર કે હોય તો એના 10 લાખ કર્યા. ઓકે. એટલે એ જે બેનિફિટ છે ને એમાં જે પહેલાં જોગવાઈ એવી હતી કે તમારે આ મકાન જે છે એ 1 વર્ષની અંદર ગાળામાં તમારે લેન્ડ ટેન્ડર સુધીનું ઊભું કરી દેવું પડે. પણ એ હવે જોગવાઈઓ બંધ કરી અને કીધું કે હવે 2 વર્ષના ગાળા સુધીમાં
તમારે મકાન કમ્પ્લીટ કરી લેવાનું છે. ઓકે હા, એ જોગવાઈઓ પણ ફેરફાર થયા એમાં આ જોગવાઈનો લાભ બધાને આપ્યો. એટલે જેમ કે 2 વર્ષના ગાળામાં જે મકાન બનાવવાનું હોય એ સારી રીતે મકાન બનાવી શકે. ઓકે સાહેબ, તો આપણે આ જે આવાસ યોજના છે, આંબેડકર આવાસ યોજના, એમાં જી. મકાન સ્ટાર્ટ કરે બાંધકામ તો લાભ મળવા પાત્ર છે? એમાં એવું છે કે દાખલા તરીકે મકાન સહાય એને માગી અને એને દાખલા સ્ટાર્ટ કરવું છે તો પેલો સરકાર જે પેલા બેનિફિટ માટે એને માનો કે ભાઈ શરૂ કરો, તમે લિંટલથી ચાલુ કરો, યસ. તો એ એના જે જોગવાઈ પ્રમાણે જે નક્કી કરેલા હોય એ પેલા પેલો હપ્તો એમાં નાખેલો એમાં આપે. ઓકે સમજ્યા? અને પણ અને હવે પૂરું કર્યું છે તો ઘણી વખત એમાં હતું કે તમે 1 વર્ષમાં તમારે પૂરું કરવાનું રહે, એને બદલે હવે સરકારે 2 વર્ષ કરી કે 2 વર્ષમાં મકાન તમારું સંપૂર્ણ રીતે પૂરેપૂરું કરી લેવાનું છે. ઓકે, એટલે સ્ટાર્ટ કરે ત્યાંથી 2 વર્ષની અંદર કમ્પ્લીટ કરી દેવાનું. હવે સાહેબ, આ જે યોજના છે એમાં શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર એમાં લાભ કેટલો મળવા પાત્ર છે? એમાં લાભ એટલા માટે કે શહેરી વિસ્તાર જે છે એને જે દાખલા આપણે જેમ 7 લાખ ગ્રામ્ય વિસ્તારમાં કર્યા 10 લાખ કર્યા, એમ કે શહેરી વિસ્તાર છે માનો કે 10 લાખ થયા. એ રીતનું ગ્રામ્ય અને શહેરી વિસ્તાર બે ઓકે, જુદા જુદા ભાગ પડે. ગ્રામ્ય વિસ્તારમાં 7 લાખ આપે છે અને શહેરી વિસ્તારમાં 10 લાખ સહાય આપે છે. સાહેબ, આની પછીનો જે ક્વેશ્ચન છે કે સરકારી છાત્રાલયોમાં, સરકારી સ્કૂલોમાં બાળકોને રહેવા અને જમવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે, તો એ કઈ સ્કૂલોમાં આપવામાં આવે છે અને એ યોજના શું છે? હવે એમાં એવું છે કે જે સરકારની યોજના જે છે તે ગ્રાન્ટેડ છાત્રાલયો છે, ઓકે બરાબર. એક સરકારી છાત્રાલયમાં તો સરકારે જે પૂરેપૂરા પગાર ને બધું આપે છે એટલે કઈ કરવાનું રહેતું નથી. ઓકે પણ જે ગ્રાન્ટેડ છાત્રાલયો છે એને ચાલુ કરી હોય તો એ છાત્રાલયમાં કેટલી સંખ્યા છે ને સંખ્યાના આધારે એને આખું હોય છે. એટલે પહેલા જે એની જોગવાઈ હતી કે ભાઈ 1500 રૂપિયા મહિને આપવા, ઓકે કોને? સંસ્થાને. પણ હવે એમાં જેમ જેમ મોંઘવારી ને બધું આ ને બધું થયું તો એમાં હવે 2160 કરવામાં આવ્યા છે છાત્રાલયોને. હવે એના જે નિભાવ ગ્રાન્ટ છે એ 2160 રૂપિયા આપવાની જોગવાઈ સરકારે તાજેતરમાં ઊભી કરી છે. ઓકે, એટલે સાહેબ 2160 રૂપિયા પર પર સ્ટુડન્ટ. વિદ્યાર્થી દીઠ આપવાનું. ઓકે, હવે સાહેબ એમાં સ્ટુડન્ટની એજ કોઈ લિમિટ છે કે આટલી એજ હોય તો એને જ? શરૂઆતમાં જે જ્યારે થઈ ત્યારે એમાં નક્કી હતું કે ભાઈ જે 25 વર્ષની મર્યાદા છે એટલે 25 વર્ષની મર્યાદા હોય એને જ તમારે દાખલ કરવા. પણ 25 વર્ષની મર્યાદાથી ઉપર હોય એને તમે દાખલ કરી શકો નહીં. ઓકે પણ સરકારે પછી અંતે નિર્ણય એવો લેવામાં આવ્યો કે ભાઈ આમાં ઘણી કોઈ વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે છે યસ કે દાખલા તરીકે MA BCom M.Com કરવું હોય, ઘણી વખત એ પોતે એટલા વર્ષના ગાળામાં કરી ન શક્યો હોય અને બાદ દાખલ થાય તો હવે એમાં કોઈ પણ અભ્યાસક્રમમાં હવે આ જે ઉંમરનો છે એ મર્યાદા કાઢી નાખવામાં આવી છે. કોઈ બેનિફિટ હોય અને બધું મળી શકે. ઓકે, આની પછીની યોજના છે જે એવોર્ડ આપે છે અનુસૂચિત જાતિઓના ઉત્કર્ષ માટે કામ કરતી સંસ્થાઓ, વ્યક્તિઓ અને લેખકોને વિવિધ એવોર્ડ આપવામાં આવે છે, તો આ યોજના કઈ રીતના વર્ક કરે છે? એમાં એવું છે કે જે દાખલા તરીકે આંબેડકર પછી મહાત્મા ફૂલે અને પછી એની જે સંસ્થાઓ બીજી કામ કરતી એના જે એવોર્ડો જે છે એ એમાંથી સંમત થાય છે. એમાંથી આ લોકોએ જે આના નામ ઉપર લખ્યું છે બધાના ફૂલે દાખલા તરીકે તે આંબેડકરજી છે, પછી બીજા જે અનુસૂચિત જાતિના આગળના જે માણસો કામ થઈ ગયા હોય દાખલા ફૂલેબાઈ છે અને એના જે દ્વારા જે બીજા જે લોકો કામ કરતા હોય એની ઉપર જેણે જે લેખ રજૂ કર્યા હોય એ લેખ જો રજૂ કર્યા હોય તો એ લેખ માન્ય રહે તો એને એ સરકારે જે નક્કી કર્યું હોય એ પણ એવડો એના જ કરવામાં પણ આવે છે. ઓકે, એટલે સાહેબ આપનું કહેવાનું છે કે ધારો કે મહાત્મા ગાંધી છે, સંત કબીર છે, હા, આના વિશે લખેલું હોય તો એને જ આપવાનું. એને એવોર્ડ આપવામાં આવે છે. ઓકે સાહેબ, હવે એની પછીની યોજના છે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના, તો એ યોજનાનો લાભ કોણ લઈ શકે છે અને એ શિષ્યવૃત્તિ કોને મળે છે? એમાં એવું છે કે પેલા 11-12 ધોરણ સુધીના અભ્યાસ હતા, હવે જે છે એનામાં સુધારો કરીને કોઈ પણ અભ્યાસ થતા હોય એને અભ્યાસની આધારે આપવું પડશે. પેલા એ જોગવાઈ નહોતી. પ્રી મેટ્રિક હોય તો એને ઓલામાં નહોતું. પેલા તો દાખલા તરીકે એને કાર્ડ આ ને તેને લેવું પડતું. કારણ કે જે કોલેજમાં દાખલ કરે તો શિષ્યવૃત્તિનું કાર્ડ રજૂ કરવું પડે કે ભાઈ આ કાર્ડને આધારે અમે આપ્યું છે.
હવે એ જોગવાઈઓ છે બધી કાઢીને સરકાર જે છે પેલા સંસ્થાને આખી જોગવાઈ પ્રમાણે એને ગ્રાન્ટ જે દાખલા તરીકે જે શિષ્યવૃત્તિ મળી જે મળતી હોય એ એના ખાતામાં જમા કરતી હોય. હવે એ ખાતામાં જમા કરવાનું નીકળી ગયું ને હવે જે તે વિદ્યાર્થીને જે છે એના ખાતામાં હવે આ શિષ્યવૃત્તિ જમા થાય. ઓકે, એટલે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ડાયરેક્ટ પેલા થતી હવે વિદ્યાર્થીને જ આપવામાં આવે વિદ્યાર્થી. છે. અનુસૂચિત જાતિમાં જો વધુ આવકવાળા વાલીઓ હોય તો એના બાળકને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. હા, એ વાત સાચી છે તમારી કે મળવા પાત્ર છે, પણ એમાં બે જોગવાઈઓ છે ઓકે, કે દાખલા તરીકે વધુ આવકવાળા જે છે, હવે દાખલા તરીકે પુરુષ વિભાગ છે, જેન્ટ્સ છે, વિદ્યાર્થીઓ છે, પણ એને નહીં, પરંતુ જે કન્યાઓ જે છે ઓકે, ને એ કન્યાઓને કોઈ પણ આવક મર્યાદા હવે નડતી નથી. એટલે તમારું કહેવાનું એમ છે સાહેબ કે પેલા પુરુષ છે એના વાલીની આવક ધ્યાનમાં રાખવામાં આવે છે કે એની વાલીની આવક જો બહુ હાઈ છે તો એને મળતી નથી, પણ જો કન્યા છે તો એના વાલીની આવક ધ્યાનમાં કોઈ લેવામાં ધ્યાનમાં લેવા આવતી આવતી નથી. એને આ કોઈ post matric પણ શિષ્યવૃત્તિનો લાભ મળે તમામ છે. લાભ મળે છે. અનુસૂચિત જાતિઓ પર થતા અત્યાચારોમાં નાણાકીય સહાય કઈ રીતે આપવામાં આવે છે? ભાઈ એમાં એવું છે કે અનુસૂચિત જાતિની જે વ્યક્તિઓ જે છે બરાબર છે, અને બીજા જ્ઞાતિ સાથે ઝઘડો થયો હોય, આ થયો હોય, તે હોય, મારામારી થઈ હોય એમાં, પણ એમાં જો એની એફઆઈઆર થઈ હોય અને એને જો એટ્રોસિટી એક્ટ 1989નો ધારો એ નક્કી કરવામાં આવ્યો ને એની જોગવાઈ પ્રમાણે જો એને જો સજા કે કાંઈ થાય, દાખલા કે કલમનો નંબર 110 છે તો એની જોગવાઈ પ્રમાણે એને કેટલા આપવા, એ જોગવાઈ પ્રમાણે એને જે સહાય જે છે એ સહાય એને આપવામાં આવે છે. ઓકે, અને માત્ર ને માત્ર 302ની જે કલમ છે એમાં આવી જોગવાઈ નથી. 307માં જે સુધીમાં છે આ બધી જોગવાઈઓ પ્રમાણે એને સહાયો બધી મળવા પાત્ર થાય. એટલે એ જે છે હવે એ જોગવાઈ પ્રમાણે એને જે દાખલા કે પહેલા માનો કે આ બનાવ બની ગયો તો બનાવ બનવામાં એવું થતું કે ભાઈ વિજિલન્સ ઓફિસરને કીધું કે ભાઈ તમે આની તપાસ કરો, એટલે એ પોલીસ ખાતામાં ત્યારે બધીની વ્યવસ્થા હતી કે ભાઈ વાયરલેસ કે ડીએસપી કે એ આપણને સહાય આપીને આવે ને એને આપણે ત્યાં રૂબરૂ તપાસ કરવા માટે છે કે ભાઈ આ વસ્તુ બનેલી છે, કેમ બનેલી છે, એની જે જોગવાઈ પ્રમાણે જે છે એના પર રિપોર્ટ કરવામાં આવે ને એ રિપોર્ટને આધારે ત્યારે થતું. ને હવે જે છે એ રિપોર્ટિંગ થઈ ગયા પછી એને જે છે યોજનાઓનો લાભ છે એ એને આ લોકોને જ મળે જેને સહાય મળવા પાત્ર છે એને જ. એની પછી પીએચડી માટે જે થીસીસ તૈયાર કરવામાં આવે છે એમાં યોજના કઈ રીતના લાભ મળે છે? હવે એમાં જે થીસીસ તૈયાર કરવામાં આવ્યા છે કે 100 અને 120 દાખલા કે વડોદરા ગાયકવાડ યુનિવર્સિટીઓ છે કે આ જે છે આપતા એના જે પીએચડી જે કરતા હોય એને પહેલા જે છે ને એને 30,000 રૂપિયા જ મળતા. ઓકે, એટલે સરકારે એમાં વધારો કરી અને 70,000નો વધારો કરીને હવે એમાં 1 લાખ રૂપિયાની સહાય આપવાની જોગવાઈ ઊભી કરી. ઓકે, એટલે એ જે જોગવાઈ જે છે નિબંધની, ઓકે, નિબંધ એટલે જુદા જુદા વિસ્તારમાં દાખલા કે પીએચડી, જેને આપણે પીએચડી કહીએ છીએ કે ભાઈ ડોક્ટરી રેન્કની ડિગ્રી એમાં એને પ્રાપ્ત થાય છે. યસ, મેં મારો વિષય લીધો કે ભાઈ મારે માનો કે મારે જ્ઞાતિના છે એના અભ્યાસ માટેનો અભ્યાસ મેં 3 ગામડા પસંદ કર્યા કે મોરબી અને રાજકોટ અને ફિફાર. એના જે વસતા લોકોનો જે છે મેં અભ્યાસ કર્યો કે આમાં પ્રથા શું છે, લગ્ન પ્રથા શું છે, વ્યવહાર પ્રથા શું છે, એ બધાના એના ડિટેલ્સ બધી માહિતી બધી તૈયાર થાય ને એ માહિતીનો નિબંધ આખો તૈયાર થાય અને એ ગાડી અને નિબંધને માન્ય કરે અને એ નિબંધ આપ્યા પછી એને જે છે એને જે સરકારની જે સહાય મળવા પાત્ર છે એ આમાં હવે મળવા પાત્ર થઈ છે. પેલા જોગવાઈ નથી, હવે આ મળવા 1 લાખ રૂપિયા મળે એટલે ઘણું બધું ઓકે, એટલે 1 લાખ રૂપિયા એમાં યોજનાનો લાભ મળે છે. લાભ સરસ. ઓકે, એમાં જે તાલીમી હતું એ તાલીમમાં પેલા જે છે એ માત્ર મને કોઈ કામગીરી કરતા હોય ને આ હોય ને તાલીમ લેવા જતા હોય એને પેલા દાખલા તરીકે એન્જિનિયર છે કે આ છે તે છે કામગીરી કરતા હોય તો એને પેલા 3,000 રૂપિયા આપતા હતા. હવે સરકારે એમાં સુધારો કરીને હવે 8,000 આપ્યા છે. એટલે તાલીમ લઈને જે જતા હોય એને તાલીમ લેવા માટેના જે સહાય આપવામાં આવતી હતી એ હવે 8,000 કરી. એ પણ જોગવાઈ આધારિત સરકાર નવી જોગવાઈ મળે છે. ઓકે, ઓકે સાહેબ, તો તમે વિજિલન્સ ઓફિસર તરીકે પણ રહી ચૂક્યા છો, તો વિજિલન્સ ઓફિસરનું કાર્ય શું હોય છે? હવે વિજિલન્સ ઓફિસર જે છે
એ ખાસ કરીને ખાસ ફરજના અધિકારી તરીકે એને ગણવામાં આવે છે. ઓકે અને એને જે છે એ અધિક કલેક્ટર સમકક્ષની જગ્યા જાહેર કરીને ખાસ જગ્યા તરીકે, ઓકે અને એના માટેનું જે આખું જે વ્યવસ્થા જે છે એ પોલીસ ખાતા સાથે સંકળાઈને કરવાની છે. ઓકે દાખલા તરીકે મને છે એટલે બીજી જ વ્યક્તિઓને લાલ ગાડી કે કાંઈ કે સાયરન કે એ કાંઈ આપવામાં આવતું નથી. ઓકે હું દાખલા તરીકે હું વિઝિટમાં જતો હોઉં તો મારી સાથે ઘણી વખત PSI ને એને મોકલવાના થતા હોય છે. ઘણી વખત માનો કે ચા પાણીની રેડ કે કાંઈ પાડવાની ફરિયાદી આવી હોય કે ભાઈ આને અમને રકાબીમાં ચા આપી નહીં ને ઓલામાંથી ચા આપી નહીં, એવા જે પ્રશ્નો થતા હોય ત્યારે આપણે એને એવું કરીએ કે ભાઈ આપણે ચાલો એની મુલાકાતે જઈ અને તપાસ કરી લઈએ કે શું કામ છે. એટલે એ સરકાર આપણને આદેશ કરે કે વિજિલન્સ તમારે તમારી લઈને તમારે આની તપાસ કરીને સરકારને રિપોર્ટ કરવો. ઓકે એટલે દરેક પ્રકારના એમાં માનો કે ભાઈ મારામારી થઈ હોય, ધમકારા બોલ્યા હોય, કોઈને ઘા માર્યા હોય, કોઈને અસત્ય વર્તન કર્યું હોય કે એના જે જુદા પુરાવા. ઘણી વખત એવું થાય કે ઘણી વખત દાખલા કે હું તપાસ કરવામાં જાઉં તો મારો PSI જે છે હોય એ ઓલામાં સજ્જધારી હોય ખાકી ત્યારે ઘણી વખત મારે એવું પડે આઈડિયા મારવો પડે સાયકોલોજીકલ રીતે કે ભાઈ ત્યાં જાશું તો જે વ્યક્તિને આપણે પકડવાનો છે, જેને બોલાવવાનો છે એ તો ભાગી જાય. એટલે એની જગ્યાએ જે છે એને સાદા ડ્રેસમાં જઈને હું મારી ગાડી ઉપરથી લાલ લાઈટ કાઢી નાખું. ઓકે લાઈટ કાઢી નાખીને ત્યાં જાઉં અને એ તપાસ કરો. પછી જયારે સાબર થાય ત્યારે એને કહું કે ભાઈ આને આ કેસમાં દાખલ કરી દો. એટલે તરત ત્યાંથી એટ્રોસિટી એક્ટ લાગુ પડે એટલે પોલીસ ખાતાને એને તરત વગર જામીન, એમાં જામીનની જોગવાઈ નથી. ઓકે મારે કે મેં ગુનો કર્યો તો એ એટ્રોસિટી એક્ટ લાગી ગયો તો એટ્રોસિટી એક્ટમાં પહેલા જે જોગવાઈ હતી એ હવે જોગવાઈ જામીનની નથી અને એને સીધા જ કોર્ટમાં રજૂ કરવાના ને કોર્ટ એને જે સજા પછી આપે ને કોર્ટમાં કેસ ચાલે. જોઈ આવી બધી જુદી જુદી એની જે વિજિલન્સ વિભાગના જે સંસ્થાઓ છે એ છે. પછી ઘણી વખત આ તો ખાલી આ એટ્રોસિટી એક્ટના ને એના બધા તપાસો થયા, પણ સરકારના અધિકારીઓનો જ્યારે કાંઈ પ્રશ્ન ઊભા થયા હોય અને એની જે દાખલા કે ફરજિયાતો મળી કે ભાઈ શિષ્યવૃત્તિ યોજનાઓ છે, એની શિષ્યવૃત્તિ યોજનાઓનો લાભ દાખલા કે અબકો સંસ્થાએ એને લઈ લીધો છે તો એના લાભમાં એને સાચા છે કે કેમ, અને એના માટે થઈને એની રૂબરૂ મુલાકાત લેવી જવી પડે. દાખલા તરીકે આપણે અબકો સંસ્થાઓ અહીંની છે, શૈક્ષણિક સંસ્થાઓ છે, સરકારમાંથી ગ્રાન્ટો જે છે અનુસૂચિત જાતિ ઉપરથી બધી ગ્રાન્ટો લઈ લે, પણ અનુસૂચિત જાતિના લિસ્ટ ખાલી બનાવે કે આ વસ્તુ છે આ શું એને બધી કરી નાખે, પણ એની જોગવાઈ પ્રમાણે એને મૂકતા નથી અને એ જોગવાઈ પ્રમાણે એને ચૂકવાતા નથી. હવે એ જોગવાઈ ફરી ગઈ અને જોગવાઈના આધારે હવે એને જે સરકારે નક્કી કર્યા હોય એ નાણાં ચૂકવવા પડે. ઘણી વખત એવું કે ભાઈ આ ભરતી પ્રક્રિયાઓ છે. દાખલા તરીકે અબકો સ્કૂલમાં અનુસૂચિત જનજાતિ બક્ષી અનામત જગ્યાઓ માટેના ઇન્ટરવ્યુ હોય છે. ઘણી વખત એવું બને છે કે ભાઈ દાખલા તરીકે હું જિલ્લા સમન્વયક તરીકે રાજકોટ છું તો રાજકોટના પ્રતિનિધિ તરીકે હું સમાજ અધિકારીને હોઈએ ત્યાં હું હાજર રહીશ, બોલાવે મને અને ઇન્ટરવ્યુ લેવાય. મને લાગે કે ભાઈ આમાં આ જગ્યા પ્રમાણે ઇન્ટરવ્યુમાં છે SC ST બક્ષીનો સમાવેશ થઈ જાય છે, પણ એ સિવાયના જો એ લોકો ભરતી કરતા હોય તો એ ભરતી આપણે અટકાવવાની, આપણે ભરતી કરી શકાવાની નથી. એટલે એની વખત ઘણી વખત આપણે ગામડાએ ખૂંદવા પડે. કોઈક મારું નામ આપી દે કે ભાઈ LS સૈયદ ઇન્ટરવ્યુમાં હતા, અબકો સંખ્યા એવું બન્યું છે, ત્યાં જઈને કહીએ તો આવે તો હા કે સાહેબ હતા એટલે લખી દો કે આમાં સાહેબ હતા. એટલે કહ્યું કે ભાઈ બોલા LS સૈયદને ઓળખે છે કે ના નહીં, તો એના ઉપર પાછો એનો કેસ સરકારમાં મૂકી દેવાનો કે ભાઈ આ સંસ્થાને આ જગ્યા જ્યાં સુધી ક્લિયર કટ ના થાય ત્યાં સુધી ભરતીની મંજૂરી આપવી નહીં. ઓકે સાહેબ, તો તમે ગૌરીબા વૃદ્ધાશ્રમમાં ચલાવો છો તો એ કાર્યરત કઈ રીતના કરે છે? હવે એમાં એવું છે કે સરકારની યોજના છે કે સમાજ સુરક્ષાની અંદર કે આની જે જોગવાઈ જે છે તમારે વૃદ્ધાશ્રમ ચાલુ કરવું હોય એટલે સરકાર પાસે ગ્રાન્ટ લેવાની હોય, બરાબર છે. પણ જે મને જે જવાબદારી સોંપવામાં આવી છે તો ગુરુજીભાઈ મળ્યા ને ભાઈ અમે નાના જે ગૌરીબેનના જે સંચાલકો છે ને એ આવ્યા ને અને મારી મુલાકાત લીધી. મને કે સાહેબ તમે એક વખત આવીને અમારી મુલાકાત લઈ જાઓ ને અમારે આ કામ ચાલુ કરવું છે. પછી અબકો દાખલા ગુરુજીભાઈએ છે એને કીધું કે તમે જે જગ્યાએ જાઓ છો એ બરાબર છે અને સાચું માર્ગદર્શન તમને મળી જાય છે. એટલે એ દિલીપભાઈ કરીને ત્યાંના
મુખ્ય ટ્રસ્ટી જે છે એ ટ્રસ્ટી મારી પાસે આવ્યા. Okay. મને કે સાહેબ અમારે તમને લઈ જાઓ. મેં કીધું, આજે તમે ખમી જાઓ, આજે મારી એક શિબિર ચાલે છે, શિબિર પૂરી ચાલે છે. તો બીજી એક લોકો લેવા આવ્યા. તે ચોટીલાથી આગળ જતા જોલી રિસોર્ટ ફાર્મ છે એની બાજુમાં આ જગ્યા છે. એ જગ્યાને કે આપણે આમાં ઊભું કરવું છે અને એનું નામ છે, આપણે મારે આવું નામ દેવાની ગણતરી છે. અને પણ બીજા નંબરમાં એ આપણે સરકાર પાસે કોઈ નવો પૈસો લેવાનો નથી. Okay. અને માત્ર ને માત્ર સંસ્થાના જે ટ્રસ્ટીઓ છે ને એને જ ભોગવટો કરવાનો છે અને બીજા પાસે કોઈ ડોનેશન લેવાનું નથી. પણ મેં કીધું એ વાત બરાબર છે, પણ તમારે લાયસન્સ તો લેવા પડશે ને. Yes. એ લાયસન્સો માટે પણ તમારે કામગીરી કરવાની રહેશે. મને કે સાહેબ આ થોડુંક વહીવટ અમને કરી દેજો. પણ એને એવી જ રિક્વેસ્ટ કરી કે ભાઈ તમે અમારી સાથે ટ્રસ્ટી તરીકે જોઈન્ટ થાવ. મેં કે ભાઈ હું ટ્રસ્ટી તરીકે આમાં રહી શકું નહીં, કારણ કે એટલા માટે કે હું હવે ઘણા બધા કામમાં ગોઠવાઈ ગયેલો છું, એટલે આવવા જવાનું પડે. તમારું મારે એકલી તમને સહાય કે જ્યારે તમારે મારી જરૂરિયાત આવે ત્યારે મને ગાડી લઈને આવું, લઈ જાવ ને મૂકી જાવ. અને આ અત્યારે તમને જે હું ગાઈડલાઇન્સ આપું છું એ પ્રમાણે તમારે કામ ચાલુ કરવાનું છે. કે એ કે અમે અમારી રીતે અમે ઊભા કરી લઈશું, સરકારમાં જવું નથી, પણ એના લાયસન્સ તો લેવા પડશે ને. Yes. કે ભાઈ વૃદ્ધાશ્રમ ચાલુ કરવું છે એનું શું છે. જોગાનો જોગ મને યાદ આવ્યું કે ચાલ ને સાહેબ, હું પણ સરકારને ફોન કર્યો. મેં સરકારને જોઈન્ટ નિયામક ઈશાન સાહેબને ફોન કર્યો કે ભાઈ સાહેબ આવું છે ને. એટલે મને મારી માહિતી માંગી કે ભાઈ આનું શું કરવાનું છે. કે ભાઈ સાહેબ મેં કીધું આ છે ને આવી વૃદ્ધાશ્રમ છે, હું LSC અહીંયા સમર્પણ અધિકારી હતો એમાં. સાહેબ તમને હું ઓળખી ગયો છું, એમાં કોઈ સવાલ નથી. હવે જે કામગીરી હોય એના જે પત્રો વ્યવહારને કરવાના હોય ને એ સુરેન્દ્રનગર અધિકારીને ત્યાંથી કાગળ લખીને મોકલી આપવાનું, પછી મને જાણ કરવાની. એટલે તમારે બીજું કાંઈ એમાં કરવાનું રહેતું નહીં કે સરકારની ગ્રાન્ટ નથી લેવી પડે. લાયસન્સ છે એ લાયસન્સની વ્યવસ્થા થઈ જશે. એ બાંધકામ ચાલુ કરી દીધું. એ વચ્ચે મકાન બાંધકામ જોઈ આવ્યો હતો, લાવ્યો હતો. અને એમાં મેં કીધું ભાઈ આમાં તમારે માત્ર ને માત્ર 200 વ્યક્તિનું વૃદ્ધાશ્રમ કરવાને બદલે 100 વ્યક્તિનું કરો. Okay. એમાં શું છે કે 50 બહેનો ને 50 ભાઈઓ. Okay. દાખલા કે પતિ પત્ની હોય તો એને એક રૂમ આપવો પડે. Yes. એ રૂમની વ્યવસ્થા એટેચ બધી બાથરૂમ સંડાસ બધી વ્યવસ્થા અંદર હોવી જોઈએ. અને સ્વીપર હોય એ લેડીઝ હોય તો લેડીઝે જવાનું, પુરુષ હોય ને પુરુષે જવાનું. એ આ રીતનું તમે આખી કરો. અને દાખલા તરીકે જેન્ટ્સ હોય તો જાજા હોય તો તમે એના એક રૂમમાં 2 વ્યક્તિને જેન્ટ્સને મૂકવાના, પતિ પત્ની હોય તો પતિ પત્ની મૂકવાના. એમ આખી આ જોવાઈ કરી. અને અત્યારે ચાલુ થયું તો 15 થી 20 લાભ લેવાના હોય એ લોકો લાભ શીખે. અમારે પણ એમાં એવી શરત એમાં એ મૂકી હોય કે ભાઈ દાખલા તરીકે વૃદ્ધાશ્રમમાં મૂકવામાં આવે તો કોઈ પણ આવીને મૂકી જાય. Okay. બરાબર ને, એની આરામને વાંધો નથી, પણ એના જે કુટુંબીજનો છે એના પાસે તો એ દસ્તાવેજ લેવાનો કે ભાઈ હું મારા મા બાપને અહીં મૂકી જાઉં છું. કાલે ઉઠીને કંઈક બનાવ બની ગયો તો કોણ જવાબદારી લે? પણ તમે અહીંયા મૂકી ગયા છે ને જવાબદારી લે. એનું ખાવું પીવું રહેવું ફરવું બધું આપણે એને આપણી રીતે બધું કરીએ છીએ. અને જ્યારે મારે માર્ગદર્શનની જરૂરિયાત પડે ત્યારે પાછા દિલીપભાઈ આવીને મને લઈ જાય અને મૂકી જાય, કામ બોલો. આ રીતે વૃદ્ધાશ્રમ આપણે કવરેજ ચાલુ થઈ ગયું છે. Okay. સાહેબ, આપે જે મુજબ કીધું કે ઘણી વખત ફેમિલી મેમ્બર જ મૂકી જાય છે, તો આવી વ્યક્તિ છે તો એને શું સમજાવવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ? હા, એ થાય છે ઘણી ઘણી ત્યાં કરીએ છીએ, પણ ઘણી વખત એવું છે કે બાપ હોય ને બાપનો બાપ એવા બધાના ઊભા થયો ને અત્યારે તો પાછું એવું ઊભું થઈ ગયું છે કે તમારા દાખલે કે યુગલ લગ્ન કરવાના છે તો પેલા તમને પૂછે કે તમારા ઘરમાં કચરો છે. હવે માનો કે વૃદ્ધા હોય લોકો તો અટાણે કોઈ કન્યાઓ હા પાડતી નથી, એટલે આ લોકો નાટકી કરવા પડતા હોય. પણ આપણે જોગવાઈ રાખી કે ફરજિયાત એનું બાંહેધરી પત્ર લેવા પડવાનું, Okay. તો જ દાખલ કરવાનો, નકર દાખલ કરવા નહીં. હા, એક છે કે કોઈ રખડતું ભટકતું હોય ને એમાં મળી ગયું હોય ને એવાને આપણે લઈ ગયા હોય તો સરકારી ધોરણે એની સાથે વાત કરીને, કોઈ માનો કે ભિખારી હોય કે આ હોય તો સમાજ સેવક વાત કરી, એના પ્રોબેશન ઓફિસર આવે કે એના અધિકારી સાથે નિયામક સાથે વાત કરી કે આ વસ્તુ છે તો એને ઘણું હોય તો એને દાખલ કરવું તો સરકારની મંજૂરી પણ લેવી પડે. Okay. તો મંજૂરી લેવી પડે. તો એને એની જાણ તો કરવી જ પડે ભાઈ અમે આ રીતે આને દાખલ કરવાની ગણતરી છે. Okay. એટલે આપે કીધું એમ, ફોર એક્ઝામ્પલ કોઈ આવે છે તો એનો પણ દસ્તાવેજ કરવો પડે છે, અને કોઈ બહારથી એવી રીતના હોય છે આપે કીધું તો સરકારની પણ મંજૂરી સરકારની મંજૂરી મેળવી લેવી પડે છે.
તો જ થાય ને, કતો ગમે ત્યારે કોણ આવી ચડે કાંઈ ખબર છે. કાલે ત્યાં ઉઠીને પછી બધું આટા ફેરા કરીને બધું લઈને હોઈએ કે ત્યારે શું કરવાનું. એટલે ઘણી બધા આવા બનતા હોય છે. સાહેબ હવે બીજી સંસ્થા તમે સૌરાષ્ટ્ર સખાવત ટ્રસ્ટ સાથે જોડાયેલ છો, તો એ શું વર્ક કરે છે? એ સૌરાષ્ટ્ર સખાવત જેવા ટ્રસ્ટ છે એ સામાજિક, શૈક્ષણિક અને આરોગ્ય લક્ષી કામગીરી કરતી સામાજિક સંસ્થા છે. ઓકે. 1950 ધારાની અંદર જોગવાઈમાં એ લખેલી છે. અને એની સરકાર પાસેથી આપણે છે દાખલા તરીકે પીએલડી જે સ્કૂલ જે છે એના નામની સ્કૂલ અમે ત્યાં ચાલુ કરી, બરાબર. સરકારની મંજૂરી લઈને કે સરકાર એને મંજૂરી આપી, આપણે ચાલુ કરી, બરાબર. પછી દાખલા તરીકે કન્યા છાત્રાલય મારે ઊભું કરવું છે, તો સરકારે મને કન્યા છાત્રાલયની મંજૂરી આપી, કુમાર છાત્રાલયની મંજૂરી આપી. એની ગ્રાન્ટો અને આ રીતે જે છે સરકાર જે નીતિ નિયમ પ્રમાણે હોય એ સરકાર ગ્રાન્ટ અમને આપો ને એ સરકારી ગ્રાન્ટ દ્વારા અમે આ વસ્તુ અટાણે ચલાવીએ છીએ. અને બીજું કે એક આરોગ્ય કેન્દ્ર પણ અમારે ચાલે છે કે જેથી કરીને બહાર કોઈને મારા વિદ્યાર્થીઓને જવું ના પડે. અને એ એટલા માટે કે એ જે કામ જે છે એ ડોક્ટરે મોકલે. પેલા ડોક્ટર હતા ના શકે એને 8 કે એ થઈ ગયું, જે થયું અમારે પૂરું થઈ ગયું. અત્યારે બીજા ડોક્ટરે મૂકેલા છે અને રાહત દરે અને જરૂર લાગે સંસ્થાએ ફી ભરવી હોય સંસ્થા ફી આપણને આરોગ્ય લક્ષી કાર્યક્રમ એમાં બધું થાય છે. ઓકે. એટલે સાહેબ સૌરાષ્ટ્ર સખાવત છે એ એજ્યુકેશન પ્રોવાઈડ કરે છે. હવે એજ્યુકેશન ટોટલ કેટલું 1 થી 12 આપે છે? 1 થી 12 9 થી 12 સુધી. ઓકે. 9 થી 12 સુધી આપે છે. કન્યાકુમાર સાથે ઓકે. બે સંલગ્ન અભ્યાસક્રમ છે, કન્યા અને કુમાર બધા સાથે છે. ઓકે. કોઈ એજ્યુકેશન. અને એ બધી સંસ્થા દ્વારા અમારે ઘણી વખત જે છે કે આમાં દાખલા તરીકે સંસ્થાની ફી કે આ કે છે અમે કોઈ લેતા નથી. બીજા લેતા હોય કે ન લેતા એનો આપણને ખ્યાલ નથી, પણ અમે કોઈની પાસે નહીં પડે. અનાથ બનાવો એ હોય, પ્રવાસનું જ્યારે આયોજન થાય કે ભાઈ આજે આપણે પ્રવાસમાં મોકલવાના છે, હવે સરકારમાંથી નક્કી તો થયેલું હોય કે ભાઈ એની જે તમે બસ બાંધો તો એના તમારે 3,500 રૂપિયા તો થાય. આપણે ભુજની હમણાં ટૂર કરવાની છે એટલે ભુજના થાય તો 3,500 થાય, બરાબર. હવે એમાં ઘણા મા બાપો એવા હોય, કોઈને મા હોય, કોઈને બાપ હોય ને કોઈ ન હોય, એવું બધું હોય. તો એવા લોકોને વ્યક્તિને આપણે ગોઠવવા છે તો એવા કેમ કરવું? એટલે ઘણી વખત મારી સંસ્થાગતના જે ગૃહપતિ ગૃહમાતા હોય એને સૂચના હું આપીને આપું કે ભાઈ આપણે સંસ્થા દ્વારા જે છે કોઈને બાકાત રાખવાના નથી, એની ફી હશે એ કાંઈક ઊભી કરશું. અને જ્યારે છોકરા છોકરી પ્રવાસમાં જાય ખાલી ગયા ખિસ્સામાં કાંઈ ન હોય તો શું થાય? તો દરેકના ખિસ્સામાં 500 રૂપિયા આપણે આપી દેવા. આ રીતની જોગવાઈ પ્રમાણે આપણે કરવી. અનાથ બાળાઓ છે, આ છે તે છે. ઘણી વખત એવી બાળાઓ જે છે કે જેને આપણે બધા પ્રકારનું વેશ કે આ કે તે કે બધું લેવું પડતું હોય, એવી છોકરીઓ ઘણી વખત મા બાપ હોય, બાપે માં મૂકી અને માં જાતી રહી હોય અને આ લોકો બધા ખપરમાં ક્યાંક બોલાઈ જાય. એવી બે દીકરીઓ હમણાં મારી પાસે અનાથ બાળકો આવી, એના વાલીઓ અહીંયા પણ ક્યાંક નોકરી કરે છે અને એ બધું એટલે એ આવીને બધી વાત કરી. પછી બીજા કોઈ ભાઈ સાથે હતા અને કે સાહેબ કે આ સેવાનું કામ છે, હવે તમે હાલમાં એડમિશન તો આપતા નથી પણ નવમાં આને એડમિશન આપણને આપવું છે. આજની તારીખમાં એને આપણે એડમિશન આપ્યું, એનું ખાવું પીવું રહેવું કોઈ પ્રકારની લેવાની વ્યવસ્થા અને કાયમ માટે એને 15-20 રૂપિયાનો ખર્ચો થતો હોય એ આપણે જોગવાઈ બેનને કીધું કે આપણે આપી દેવાનું. એ રીતે આ અનાથ બાળાઓનો હોય એને આપણે સહાય કરીએ છીએ અને એ સહાય ઉપરનો આધાર વાળો માણસ આપણને કરે છે. અને આ આરોગ્ય કેન્દ્ર જે છે એ આપણા પૂર્વ વડાપ્રધાન છબીલદાસ મહેતાએ બનાવી દીધેલું છે. સાહેબ એક તમે સંકલ્પ થિયેટર રાજકોટના પ્રમુખ છો, એ કઈ રીતના વર્ક કરે છે? એ જે છે એ રંગભૂમિની કામગીરી કરે છે, સંસ્થા છે એ. અને એને જુદા જુદા નાટકોના આ તેને પ્રયોગો જે થતા હોય છે સરકારમાંથી ઘણી વખત કહેવામાં આવે કે ભાઈ તમે નાટકની યુવા મહોત્સવમાં ભાગ લો. એમ રીતે જુદી જુદી સંસ્થાઓ દ્વારા અને આપણે જે સંકલ્પ થિયેટર ઊભું કર્યું છે તો એ કામગીરી કરી અને જૂના જે નવા કલાકારો ઊભા કરવાના છે એ કામગીરી કરવાનું કામ આ સંકલ્પ થિયેટર પર છે. ઓકે. હવે આના સિવાય બીજી કઈ કઈ સંસ્થાઓ સાથે તમે જોડાયેલા છો? હું ઘણી બધી સંસ્થાઓ જે છે એની સાથે કામ કરી રહ્યો છું, બરાબર છે. પણ એની જે આધારે
બધાના નામ લેવા જાઓ તો ઘણું બધું લાંબુ થઈ જાય. પણ દાખલા તરીકે હું શરૂઆત આપણે સૌરાષ્ટ્ર સખા સેવાથી કરી, બરાબર છે. પછી પ્રમુખ સમાજ કાર્ય સંઘ, પછી પ્રમુખ સિયા ઇસ્લાસરી સાદાત જમાત રાજકોટ, સિયા ઇસ્લાસરી કાઉન્સિલ ઓલ સૌરાષ્ટ્ર, પછી અખિલ ભારતીય સામાજિક સમાજ સંઘના મંત્રી તરીકે, પછી ભારત સમાજના ઓર્ગેનાઇઝેશન સેક્રેટરી તરીકે, અને બીજું કે જે ઇન્ટરનેશનલ જે સંસ્થાઓ કામ કરે છે, દાખલા બ્રુનો ગ્રેનિંગ ઓફ સર્કલ એ જે છે જર્મનનું છે, એ 70 દેશોને સાથે સંકળાયેલું છે. એનો પણ હું ગુજરાતનો પ્રમુખ છું. ઓકે. અને એના જે સંસ્થાઓના જે થાય છે એનો લાભ લેવા છે. બીજા નંબરમાં કે એજ્યુકેશન દ્રષ્ટિએ જે કામગીરી ચાલી રહી છે, ઓલ ઇન્ડિયા એજ્યુકેશન સોસાયટી એસોસિએશન ચાલે છે, એના પણ સભ્ય તરીકે હું કામ કરું છું. અને દરેક જગ્યાએ આવીએ છીએ એમાં અમે ભાગ લેવા ઘણી વખત જાતા હોઈએ છીએ. અને દાખલા તરીકે આ તો અહીંની છે, બરાબર છે, ગુજરાતની. હવે એના દાખલા તરીકે મફતલાલ પટેલ જે છે એના ચેરમેન છે, યશવંત જનાણી છે, અને હું એનો જેને કહેવાય ને કે માનદ મંત્રી તરીકે મારે કામગીરી કરવાની છે. એ આખા ગુજરાતમાં જે કામગીરી થતી હોય એની એજ્યુકેશન ઇન્ડસ્ટ્રીએ અભણનું જે ભણાવવા, હાયર કરવા, ફ્રોડ શિક્ષણ આપવું, એના બીજી જે સંસ્થાઓ કે કામગીરી જે થતી હોય એ ઉપરાંત ઇન્ટરનેશનલ સંસ્થા એજ્યુકેશન સોસાયટીઓ છે, એના સાથે પણ આપણે ભાગ લીધો છે અને એની સાથે પણ સભ્ય તરીકે આપણે સામેલ થયા છે. અને એના કારણે પણ વર્લ્ડમાં અંદર જ્યાં જ્યાં કોન્ફરન્સો થાય એવા જેમ જેમ નામ દીધા એમ 10 થી 15 વિદેશોની અંદર હું જઈ આવ્યો છું. અને એનો લાભ આપણે મળી શક્યો છે. અને શિક્ષણ ક્ષેત્રે પણ આપણે આ કામગીરી કરી શકીએ છીએ. અને કુટુંબ સલાહ કેન્દ્ર નામ સાંભળ્યું છે આપણે, કે પતિ પત્નીના ઝઘડાઓ જે ઊભા થાય છે, આપઘાત નિવારણ ઊભું થાય છે, આ બધાના જ્યારે આપણી પાસે પ્રશ્નો આવે છે, એ પ્રશ્નો જ્યારે હું આયોજન કરું, એમાં જરૂરિયાત લાગે અને બોલાવું કે ભાઈ આ તમારે શું કામ છે, કોઈ સમજાવટ બને ત્યાં સુધી આપણે સમજાવટથી કામ કરીએ છીએ. કે પતિ પત્નીને બનતું નથી, ક્યાં કારણ બનતું નથી, તો એની પાસેથી માહિતી માંગુ, ભાઈ આ છે તે છે. તો ભાઈ હું કહું કે ભાઈ હવે તમે આ દાખલા કે એક યુગલ છે, એ બે આવ્યા કુટુંબીજનોને બધા હતા, ને ઘણી વખત મને એમ થયું કે ભાઈ આ છોકરી જે છે આની છે, બરાબર છે, પણ સાયકોલોજી રીતે મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ આપણે એની ચર્ચા કરવા જઈએ કે એની કાઉન્સેલિંગ કરીએ તો આમાં શું ફળ થાય. એના અખતરા માટે મેં શું કર્યું કે બે પક્ષના માણસોને કીધું કે પત્ની પત્ની બે અહીંયા બે, બાકીના જતા રહે. એ ગયા. સુશીલાબેન શેઠે મને કામ આપ્યું હતું અને કાંતા વિકાસ ગૃહમાંથી. પછી એમાં જે પછી આ પ્રશ્ન ઊભો થયો, એટલે મને એ ગણતરી થઈ કે ભાઈ બધા વયા ગયા, હવે આ પતિ પત્ની બે છે, એક આમ જોઈને બે, એક આમ જોઈને બે, બરાબર. છોકરી સામે પેલો પુરુષ જે છે, છોકરી આમ વારા ઘણી ટટ જોયા કરાય. એટલે મેં એક વસ્તુ કાઢી એમાંથી, આમાં સાયકોલોજીકલ સમાયેલું છે. એટલે એને કીધું ભાઈ તું એક કામ કરીને આ છોકરીને તું કંઈક બિસ્કિટ લઈ આવી જાય ને, ભૂખી થઈ જાય. એટલે અહીંયા ઊભો થઈને છોકરીને મળ્યો, છોકરી એને ભેટી પડી અને બેને આંખોમાંથી આંસુડાના ઢગલા થયા. એ લઈને બહાર ગયો. એટલે આ બેનને કીધું બેન બોલ તારે શું કહેવાનું છે, હા કે ના? તારે જો સમાધાન કરવું હોય તો સમાધાનની હા પાડ, સમાધાન ન કરું તો હું આ 4 લીટી લખું છું, એમાં લખી દે કે મારે છૂટાછેડા લઈ લેવા છે. પછી આ છોકરીનું અમે જે કરીએ એ છોકરી તને મળશે નહીં. અને હવે એક થાવ અને અહીંયાથી હું એમ તમને કે ના હવે અમે સમજ છીએ કે અમારે કાંઈ કરવું નથી. મેં કહ્યું એક શરત, બે ફેમિલીને બોલાવવાનું નથી, ખાલી આવે એટલે એને કહી દેવાનું ને તમારે તમારો જ્યાં ઘર છે, કરોડપતિ માણસ હોય જે હોય, તમારે આ બેનને લઈને છોકરીને લઈને તમારા ઘરે જવાનું છે. એટલે એ પ્રમાણે પછી આખું હાલ્યું. ને એવા કેસો છે, આપઘાતના કેસો આવ્યો હોય કે ભાઈ મને આ તકલીફ છે, એની તકલીફો આપણે સાંભળી લે, ભાઈ આ શું છે, કારણ છે, એને સમજાવે છે, એને કાઉન્સિલિંગ કરીએ કે ભાઈ તું આ પગલું લેવા દે, આ પગલાંના હિસાબે તારા કુટુંબને કેટલી બધી નુકસાન થશે એની તને ખબર પડે છે. મેં કીધું બહાર મોકલી દઈએ, અમદાવાદ મોકલી દઈએ, ગાંધીનગર, દિલ્હી મોકલો, દિલ્હી સંસ્થાઓ છે મોકલી દઈએ કે એ પ્રમાણે આખું. અને અખિલ ભારતીય સમાજ સહભાગી પણ આ જ કામગીરી આખી છે. અને એ પ્રમાણે અમે આખી સામાજિક સોશિયલની જે કામગીરી છે એ અમે આમાં કરીએ છીએ. આમાં
આખો મકસદ છે. ઓકે, અંતે તમે શું કહેવા માંગો છો? જે એટલું જ કહેવા માંગુ છું કે આજે તમે મને અહીંયા બોલાવ્યો અને જે આખી વાત કરાવી અને સંસ્થાના માહિતીના આંદોલન એકત્રિત કર્યો ને એ તમે ઉજાગર કરવા માટેનો તમે જે હાથ લીધો એના બદલ તો પહેલા હું આપનો શુક્રગુજાર છું. અને આપે આ કરીને હવે ભવિષ્યમાં પણ હવે કોઈ પણ કામગીરી ક્યાંય પણ પડે ત્યારે અમને યાદ કરવા માટે થેન્ક યુ સાહેબ. સહારો છે. ને અમે પણ તમને બોલાવીએ, તમે અમને બોલાવજો ના ના, અને ભેગા મળીને કામગીરી કરવાની હોય તો આવજો. અને તમારામાંથી અમારી સંસ્થામાં સામેલ થવું હોય તો અમારું તમને આમંત્રણ છે. ઓકે, થેન્ક યુ સર. અને સાહેબ, તમે તમારો કિંમતી સમય આપ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને વાતો વિથ મૌલિક યુટ્યુબ ચેનલ તરફથી આપણે એક નાની એમથી ગિફ્ટ. ગીત તો સ્વીકારતો તો લઈ લો. આભાર છે.